ઓકે, આધુનિક વિચારધારા એટલે આગળ આપણે કીધું એમ આધુનિક અર્થશાસ્ત્રીઓ છે એ કેન્સે નાણાંની માંગ અંગેના જે વિચારો રજૂ કરેલા છે એનો વિરોધ વ્યક્ત કરે છે. કઈ બાબતમાં? તો કે કેન્સે નાણાંની માંગને ત્રણ વિભાગમાં વિભાજિત કરી અને એવું કીધું કે દરેક વિભાગ માટે લોકો સ્વતંત્ર રીતે નાણાંની માંગ કરે છે, એટલે કે લોકોએ એક હેતુ માટે જે નાણાં બીજા હેતુ માટે ઉપયોગ કરતા નથી. પણ આધુનિક અર્થશાસ્ત્રીઓ એનો વિરોધ કરતા જણાવે છે કે કેન્સનું આવું વિભાજન છે એ કેવું છે, અવાસ્તવિક છે. આવું વર્ગીકરણ છે એ અવાસ્તવિક છે. શું કામ માને? તો કે વાસ્તવમાં જ્યારે લોકો નાણાંની માંગ કરે છે ત્યારે કોઈ એક હેતુ માટે નાણાંની માંગ કરતા હોય છે અને પછીથી અન્ય હેતુ માટે એનો ઉપયોગ કરી નાખતા હોય છે, અથવા તો અન્ય હેતુ માટે એનો ઉપયોગ ન જ થઈ શકે એવું કંઈ બંધન હોતું નથી. ઓકે, ત્યાંથી આગળ. આમ લોકો પાસે નાણાંનું અમુક ભંડોળ હોય છે, તેમાંથી જરૂર જણાય તો એ ગમે તે હેતુ માટે એનો ઉપયોગ કરતા હોય છે. એટલે આ વિચારસરણી છે એ કેન્સની વિચારસરણી સાથે સુસંગત નથી, અથવા તો તેથી કેન્સની વિચારસરણી છે એ સુસંગત અને વ્યવહારુ નથી. એટલે કેન્સે એવું કીધું કે નાણાં વિનિમયના હેતુ માટે અલગ ભંડોળ હોય, સાવચેતીના હેતુ માટે અલગ ભંડોળ હોય અને સટ્ટાકીય હેતુ માટે અલગ ભંડોળ હોય. પરંતુ આધુનિક અર્થશાસ્ત્રીઓ એમ કહે છે કે આવું કોઈ અલગ ભંડોળ હોતું નથી, અમુક ભંડોળ જ હોય, બધું ભેગું ભંડોળ હોય છે અને એમાંથી જરૂર જણાય તે હેતુ માટે લોકો છે એ ગમે તે હેતુ માટે એ ભંડોળનો ઉપયોગ કરતા હોય છે. તેથી કેન્સની વિચારસરણી છે એ અહીંયા અવ્યવહારુ સાબિત થાય છે. એટલે આમ નાણાંની જે માંગ કરવામાં આવે છે તે વાસ્તવમાં કેવી માંગ હોય છે? તો કે આધુનિક અર્થશાસ્ત્રીઓના મતે નાણાંની જે માંગ કરવામાં આવે છે તે વાસ્તવમાં કુલ માંગ જ હોય છે. કેન્સે એવું કીધું કે નાણાંની જે માંગ કરવામાં આવે છે એ વિનિમયનો હેતુ, સાવચેતીનો હેતુ અને સટ્ટાકીય હેતુ માટે હોય છે. જ્યારે આધુનિક અર્થશાસ્ત્રીઓ એમ કહે છે કે નાણાંની જે માંગ કરવામાં આવે છે કેવી માંગ હોય છે? કુલ માંગ જ હોય છે, નહીં કે એનો નહીં કે વિભાજિત માંગ હોય છે. એટલે આ હકીકતને આપણે સમીકરણ દ્વારા જો સ્પષ્ટ કરીએ તો આ રીતે એને સ્પષ્ટ કરી શકાય. એટલે કેન્સના મૂળ સમીકરણમાં સુધારો કરવામાં આવેલો છે. એટલે એના પછીનો પોઈન્ટ છે, આધુનિક અર્થશાસ્ત્રીઓ છે એણે કેન્સના મૂળ સમીકરણમાં સુધારો કરેલો છે. કેન્સનું સમીકરણ કેવું હતું? તો કે કેન્સે, કાલે આપણે જોઈ ગયા હતા, કેન્સે નાણાંની માંગને બે વિભાગમાં રજૂ કરી હતી એટલે એના બે સમીકરણ હતા. ક્યાં બે સમીકરણ હતા? તો કે એક L1 બરાબર F અને કૌંસમાં Y. પર શું હતું? તો કે વિનિમયના હેતુ માટેની નાણાંની માંગ અને સટ્ટાકીય હેતુ માટેની નાણાંની માંગ, અને એનો આધાર કોના પર હતો? વાય, એટલે કે આવક પર હતો. અને કેન્સનું બીજું સમીકરણ કયું હતું? તો કે બીજું સમીકરણ હતું L2 બરાબર F અને કૌંસમાં R. R એટલે L2 બરાબર શું હતું? તો કે સટ્ટાકીય હેતુ માટેની માંગ. R બરાબર શું હતું? તો કે વ્યાજનો દર, એટલે કે સટ્ટાકીય હેતુ માટેની નાણાંની માંગનો આધાર વ્યાજના દર પર રહેલો છે. તો કેન્સે બે વિભાગમાં, મુખ્ય બે વિભાગમાં નાણાંની માંગને વિભાજિત કરીને બે સમીકરણ આપેલા હતા. પણ આધુનિક અર્થશાસ્ત્રીઓ છે એણે કેન્સના મૂળ સમીકરણમાં સુધારો કરેલો છે. કેવો સુધારો કરેલો છે એ જોઈએ. તો કેન્સ છે, આગળ આપણે જોઈ કે એ જ વસ્તુ છે એટલે હું બહુ એમાં ડીપમાં જતો નથી. કેન્સ નાણાંની માંગને ત્રણ વિભાગમાં વિભાજિત કરેલી હતી, વિનિમયનો હેતુ, સાવચેતીનો હેતુ અને સટ્ટાકીય હેતુ. અને એવું તારણ રજૂ કરેલું હતું કે પ્રથમ બે વિભાગની માંગ કેવી છે? પ્રથમ બે વિભાગ એટલે કે વિનિમયના હેતુ માટેની માંગ અને સાવચેતીના હેતુ માટેની માંગ કેવી છે? તો કે સ્થિર છે. કારણ કે એનો આધાર કોના પર છે? તો કે આવકના પ્રમાણ પર છે, અને આવકનું પ્રમાણ સ્થિર રહે છે એટલે આ બંને હેતુ માટેની નાણાંની માંગ પણ સ્થિર રહે છે. જ્યારે ત્રીજા હેતુ, સટ્ટાકીય હેતુ માટેની નાણાંની માંગમાં આવતા પરિવર્તન જ શું કરે છે? નાણાંના મૂલ્યને નક્કી કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. એટલે કે સટ્ટાકીય હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થાય તો નાણાંના મૂલ્યમાં પણ વધારો થાય, અને સટ્ટાકીય હેતુ માટેની નાણાંની માંગમાં ઘટાડો થાય તો નાણાંના મૂલ્યમાં પણ શું થાય છે? ઘટાડો થાય છે. એટલે કેન્સે નાણાંની માંગને જુદા જુદા ત્રણ વિભાગમાં વિભાજિત કરેલ છે.
તે ત્રણેય પ્રકારની નાણાંની માંગ વાસ્તવમાં કેટલીક હદ સુધી કોના પર આધાર રાખે છે? તો કે તે ત્રણેય પ્રકારની માંગ વાસ્તવમાં કેટલીક હદ સુધી આવકની સપાટી પર આધાર રાખે છે અને કેટલીક હદ સુધી કોના પર આધાર રાખે છે? તો કે વ્યાજના દર પર આધાર રાખે છે. તેથી અહીંયા કુલ નાણાંની માંગનો આપણે વિચાર કરીએ, ઓકે, તેથી કુલ નાણાંની માંગનો આપણે વિચાર કરવો હોય અથવા તો આધુનિક અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ કુલ નાણાંની માંગનો વિચાર કરવો હોય તો એ જ વધુ સારો ઉપાય છે. એટલે આ સંદર્ભમાં કેન્સ પછીના અર્થશાસ્ત્રીઓએ એના મૂળ સમીકરણમાં સુધારો કરેલો છે. કેવો સુધારો કરેલો છે તો એ જોઈએ. તો કેન્સના મૂળ સમીકરણની અંદર સુધારો, કેન્સે છે એ નાણાંની માંગનું વિધેય કોને માનેલું હતું? તો કે કેન્સે નાણાંની માંગનું વિધેય છે એ આવક અને વ્યાજના દરને માનેલું હતું. એટલે કે કેન્સની નાણાંની માંગ છે એ આવક અને વ્યાજના દરના સંદર્ભમાં બે જુદા જુદા સમીકરણ દ્વારા રજૂ કરેલી હતી. એ બે સમીકરણ આપણે જોઈ ગયા, હમણાં જ મેં તમને લખીને બતાવ્યા હતા, કદાચ અહીંયા પણ લખેલા હોય. ઓકે, ફરી પાછા આવ્યા એ જ સમીકરણ. તો કે કેન્સે પોતાની નાણાંની માંગને બે જુદા જુદા સમીકરણમાં રજૂ કરેલા હતા. કયા બે જુદા જુદા સમીકરણમાં રજૂ કરેલા હતા? તો કે M1 બરાબર L1 અને Y અને M2 બરાબર L2 બરાબર R. કદાચ અહીંયા ભૂલ હોય એવું લાગે છે, આ રીતે અહીંયા F છે એ હોય. એટલે M1 બરાબર શું છે? તો કે M1 બરાબર નાણાંની માંગ છે. M2 બરાબર એ શું છે? તો કે M2 બરાબર એ નાણાંની માંગ છે, પણ બંનેની નાણાંની માંગ અલગ અલગ છે. M1 બરાબર કોની નાણાંની માંગ છે? તો કે વિનિમયના હેતુ અને સાવચેતીના હેતુ માટેની નાણાંની માંગ છે. અને L2 બરાબર કયું શું છે? તો કે સટ્ટાકી હેતુ માટેની નાણાંની માંગ છે. અથવા તો અહીંથી આપણે M1ને કાઢી નાખવું હોય તો પણ કાઢી નાખીએ, સરળતા ખાતર M1ને કાઢવું હોય તો કાઢી નાખીએ. અને હમણાં આપણે જે સમીકરણ રજૂ કર્યા હતા એને આપણે સમીકરણ આ રીતે પણ રજૂ કરી શકીએ, L1 બરાબર F અને કાઉન્સમાં Y, અને બીજું સમીકરણ બને L2 બરાબર F અને કાઉન્સમાં R. આવું સમીકરણ પણ બની શકે. પણ અહીંયા નાણાંની માંગને પણ સાથે લીધેલું છે, એટલે M1 ને M2 આવ્યા. એટલે M1 અને M2 બરાબર શું છે? નાણાંની માંગ 1 છે અને M2 બરાબર નાણાંની માંગ 2 છે. L1 બરાબર શું છે? તો કે વિનિમય અને સાવચેતીના હેતુ માટેની નાણાંની માંગ છે. અને L2 બરાબર શું છે? તો કે સટ્ટાકી હેતુ માટેની નાણાંની માંગ છે. Y બરાબર શું છે? તો કે આવક છે. અને R બરાબર શું છે? તો કે વ્યાજનો દર છે. એટલે ઓકે, આ સમીકરણો આપણે સમજી ગયા, એટલે બહુ એના ઉપર આપણે ડીપમાં જતા નથી કે સમીકરણ શું કહેવા માગે. પરંતુ અહીંયા કેન્સે આ પ્રકારે નાણાંની માંગને બે સમીકરણમાં વિભાજિત કરેલી હતી, પરંતુ વાસ્તવમાં, પરંતુ આધુનિક અર્થશાસ્ત્રીઓના મતે વાસ્તવમાં આવક અને વ્યાજના દર પર નાણાંની માંગ છે એ અલગ અલગ રીતે આધારિત હોતી નથી. અહીંયા કેન્સે અલગ અલગ રીતે એને આધારિત છે એમ કીધું. કઈ રીતે અલગ અલગ રીતે? તો કે સટ્ટાકી હેતુ માટેની અને વિનિમયના હેતુ માટેની અને સાવચેતીના હેતુ માટેની નાણાંની માંગ છે એનો આધાર કોના પર રહેલો છે? તો કે વાય, એટલે કે આવક પર રહેલો છે. અને સટ્ટાકી હેતુ માટેની નાણાંની માંગ છે એનો આધાર કોના પર રહેલો છે? તો કે એના આધાર આર પર, એટલે કે વ્યાજના દર પર રહેલો છે. પણ આધુનિક અર્થશાસ્ત્રીઓના મતે નાણાંની માંગ છે એ વાસ્તવમાં આ રીતે અલગ અલગ આધારિત હોતી નથી, પરંતુ નાણાંની માંગ કેવી હોય છે? પરસ્પર સંકળાયેલી હોય છે. તેથી નાણાંની માંગને એક જ સમીકરણ દ્વારા વ્યક્ત કરી શકાય અથવા તો નાણાંની માંગને એક જ સમીકરણ દ્વારા રજૂ કરી શકાય. તો એ સુધારાયુક્ત સમીકરણ છે. અહીંયા તો એક જ સમીકરણ દ્વારા નાણાંની માંગને કઈ રીતે રજૂ કરી શકાય એનું સુધારાયુક્ત સમીકરણ. જો કે આ સમીકરણ આપણે જોઈ પણ ગયા હતા લગભગ કેન્સની અંદર જ. તો આ અહીંયા કેન્સે નાણાંની માંગના બે સમીકરણ, જુદા જુદા બે સમીકરણ તૈયાર. એક સમીકરણ એવું છે કે નાણાંની માંગ છે આવક ઉપર આધાર રાખે, અને બીજું સમીકરણ એવું છે કે નાણાંની માંગ છે વ્યાજના દર ઉપર આધાર રાખે. પણ આધુનિક અર્થશાસ્ત્રીઓ એમ કે આવું અલગ અલગ નાણાંની માંગ છે એ રીતે અલગ અલગ
આધારિત હોતી નથી, પરંતુ પરસ્પર સંકળાયેલી હોય છે. તેથી એને એક જ સમીકરણ દ્વારા કઈ રીતે રજૂ કરવામાં આવે છે? તો કે એમ બરાબર એફ, એમ બરાબર એફ કૌંસમાં વાય આર. એટલે એમ બરાબર શું હશે અહીંયા? તો કે એમ બરાબર નાણાંની માંગ હશે, આપેલું જ છે બાજુમાં. એફ બરાબર છે ફંક્શન છે, વાય છે શું દર્શાવે? આવક દર્શાવે, અને આર છે શું દર્શાવે? વ્યાજનો દર દર્શાવે. એટલે બને ટૂંકમાં બે સમીકરણ હતા એને શું કરી નાખ્યું? ભેગા કરી નાખ્યા. અહીંયા વાય અને આરને અલગ અલગ રજૂ કરતા હતા બંને સમીકરણ, એને બદલે અહીંયા એક સમીકરણમાં વાય અને આરને ભેગા કરી નાખ્યા. કારણ કે આધુનિક અર્થશાસ્ત્રીઓ એવું માને છે કે નાણાંની માંગ છે એ અલગ અલગ હોતી નથી, પરંતુ પરસ્પર સંકળાયેલી હોય છે. અહીંયા એમ બરાબર કુલ નાણાંની માંગ, વાય બરાબર આવક, આર બરાબર વ્યાજનો દર, અને એફ બરાબર ફંક્શન, ફંક્શન એટલે કે વિધેય. એટલે કહેવાનો અર્થ એવો થયો આનો કે નાણાંની માંગનો આધાર કોના પર છે? નાણાંની માંગનો આધાર આવક અને વ્યાજ દર પર સંયુક્ત રીતે છે. એટલે કે આવકમાં ફેરફાર થશે અથવા તો વ્યાજના દરમાં ફેરફાર થશે તો શેમાં ફેરફાર થશે? નાણાંની કુલ માંગમાં. જોજો અહીંયા વિભાગ નથી ધ્યાનમાં લેવાના, કુલ માંગને ધ્યાનમાં લેવાની છે. નાણાંની કુલ માંગમાં ફેરફાર થશે. એટલે કે બીજી રીતે કહીએ તો અહીંયા કુલ નાણાંની માંગ એ કોનું વિધેય છે? કુલ નાણાંની માંગ એ આવક અને વ્યાજનું સંયુક્ત વિધેય છે તેમ બતાવવામાં આવ્યું છે. જ્યારે કેઇન્સ શું બતાવતા હતા? તો કે સટ્ટાકી હેતુ માટેની નાણાંની માંગ છે વ્યાજનું વિધેય છે, અને વિનિમયના હેતુ માટેની અને સાવચેતીના હેતુ માટેની નાણાંની માંગ છે એ આવકનું વિધેય છે એમ બતાવતા હતા કેઇન્સ. પણ તે પછીના અર્થશાસ્ત્રીઓએ સુધારાયુક્ત સમીકરણ રજૂ કર્યું, અને એ સમીકરણ એમ બતાવે કે કુલ નાણાંની માંગ છે એ આવક અને વ્યાજનું સંયુક્ત વિધેય છે. એટલે આમ નાણાંની માંગના જુદા જુદા સમીકરણની તુલનાએ આ સમીકરણ છે એ વધારે સારું છે, કારણ કે આ નાણાંની માંગને સંયુક્ત રીતે રજૂ કરે છે. એટલે આ કેઇન્સનું, કેઇન્સ પછીના અર્થશાસ્ત્રીઓએ એના સમીકરણમાં સુધારો કરેલો છે. એટલે કેઇન્સના મૂળ સમીકરણની અંદર સુધારાયુક્ત સમીકરણ છે. ઓકે, ત્યાંથી આગળ સમીકરણ છે, એક સમીકરણ સંયુક્ત સમીકરણ છે એ વધુ સારું છે. શું કામ માને? તો કે કારણ કે એમાં નાણાંની માંગને કૃત્રિમ રીતે જુદા જુદા ત્રણ વિભાગમાં વહેંચવામાં આવતી નથી. કેઇન્સે નાણાંની માંગને જુદા જુદા ત્રણ વિભાગમાં વહેંચી હતી, જ્યારે આ સમીકરણની અંદર નાણાંની માંગને જુદા જુદા ત્રણ સમીકરણની અંદર વહેંચવામાં આવતી નથી. એટલે કે વિનિમયના હેતુ માટેનું ભંડોળ, સાવચેતીના હેતુ માટેનું ભંડોળ, અને સત્તાકીય હેતુ માટેનું ભંડોળ એવા જુદા જુદા લેબલ નાણાંની માંગને લગાડવા પડતા નથી. એટલે કેઇન્સ છે એ નાણાંની માંગને એવા જુદા જુદા ત્રણ લેબલ લગાવતા હતા, વિનિમયના હેતુ માટેનું ભંડોળ, સાવચેતીના હેતુ માટેનું ભંડોળ, અને સટ્ટાકીય હેતુ માટેનું ભંડોળ. જ્યારે આધુનિક અર્થશાસ્ત્રીઓ છે એ નાણાંની માંગને કુલ માંગ તરીકે ઓળખે છે, અને નાણાંની માંગને આવા જુદા જુદા ત્રણ લેબલ લગાડતા નથી. એટલે આ સુધારાયુક્ત સમીકરણ છે એ વધારે સારું છે કેઇન્સ કરતાં. નાણાંની માંગને ઉપરોક્ત સંયુક્ત રીતે સમીકરણની શ્રેષ્ઠતા એટલા માટે પણ સારી છે, કારણ કે બધા હેતુ માટે નાણાંની માંગ છે એ કરવામાં આવતી હોય છે, અને નાણાંની માંગનું નિર્ધારણ છે એ આવક અને વ્યાજદરના વ્યાજદર એ સંયુક્ત રીતે થતું હોય છે, એટલા માટે પણ આ સમીકરણ છે. એટલે આધુનિક અર્થશાસ્ત્રીઓએ આ સુધારો કરેલો છે. ત્યાર પછી ક્યાં ક્યાં કેટલાક આધુનિક અર્થશાસ્ત્રીઓ આવેલા છે, અને એ આધુનિક અર્થશાસ્ત્રીઓએ નાણાંની માંગ અંગે પોતાના વિચારો રજૂ કરેલા છે, એની અંદર આપણે જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ નાણાંની માંગ અંગે પોતપોતાની રીતે પોતાનું અર્થઘટન છે એ કરેલું છે. તો એ અર્થઘટન આપણે જોવા જઈએ તો એમાંના આધુનિક અર્થશાસ્ત્રીઓની અંદર પહેલા અર્થશાસ્ત્રી છે મિસિસ જ્હોન રોબિન્સ અને પ્રોફેસર કાન્હનનું નાણાંની માંગનું અર્થઘટન. એટલે બંનેએ સંયુક્ત અર્થઘટન કરેલું છે. તો એ અર્થઘટન જોઈએ તો જ્હોન રોબિન્સ અને કાહન, રોબિન્સ અને કાહન કહે છે કે કેઇન્સ નાણાંની માંગને અસર કરનારા પરિબળોમાં આવક અને વ્યાજના દર એવા બે પરિબળોને જવાબદાર ગણાવે છે કેઇન્સ. જો એની પણ કેઇન્સનો વિરોધ કરેલો છે,
એટલે રોબિન્સ અને કાહન જણાવે છે કે કેઇન્સે નાણાંની માંગને અસર કરનારા પરિબળોને બે વિભાગમાં વિભાજિત કર્યા, એક આવક અને એક વ્યાજનો દર, બે પરિબળને જવાબદાર ગણે છે. પરંતુ રોબિન્સના મતે લોકો જે નાણાંની માંગ કરે છે તે જેમ આવકના પરિવર્તન સાથે પ્રત્યક્ષ રીતે સંકળાયેલ, આવક ઘટે તો નાણાંની માંગ પણ ઘટે, અને વ્યાજના દરના પરિવર્તન સાથે વ્યસ્ત રીતે સંકળાયેલી છે. એટલે કે વ્યાજનો દર વધે તો નાણાંની માંગ ઘટે, વ્યાજનો દર ઘટે તો નાણાંની માંગ વધે, વ્યસ્ત રીતે સંકળાયેલી છે. તેમ આની એક નવું પરિબળ ઉમેર્યું. બસ બીજું કંઈ નથી, કેન્સે કીધું એવું જ કીધેલું છે, પણ થોડોક ફેરફાર છે આ બંનેના સમીકરણની અંદર અથવા તો અહીંના અર્થઘટનની અંદર. કેન્સ છે એમ કે નાણાંની માંગને બે પરિબળ અસર કરે, આવક અને વ્યાજનો દર. જ્યારે આ લોકો રોબિન્સ અને કાહન એમ કહે છે કે નાણાંની માંગને આવક અને વ્યાજનો દર તો અસર કરે જ છે, પણ સાથે સાથે કોણ ત્રીજું પરિબળ અસર કરે નાણાંની માંગને? તો કે સંપત્તિનું સ્ટોક નાણાંની માંગને અસર કરે છે. એટલે એ કહે છે કે જેમ નાણાંની માંગને આવક પરિવર્તન અને વ્યાજનો દર અસર કરે છે, તેવી જ રીતે વાસ્તવમાં સંપત્તિના સ્ટોકમાં આવતું પરિવર્તન પણ નાણાંની માંગને પ્રત્યક્ષ રૂપમાં અસર કરે છે, અથવા તો નાણાંની માંગ છે એ સંપત્તિના સ્ટોકના પરિવર્તન સાથે પણ પ્રત્યક્ષ રૂપમાં સંકળાયેલી છે. એટલે તમને આગળના સિદ્ધાંત આવડતા હોય તો આમાં માત્ર ઉમેરો જ કરવાનો છે એક પરિબળમાં, બીજું કંઈ નથી. કેઇન્સે શું કીધું કે નાણાંની માંગને વ્યાજનો દર અને આવકનું પરિવર્તન અસર કરે છે, જ્યારે રોબિન્સ એમ કહે છે કે નાણાંની માંગને આવકનું પરિવર્તન અને વ્યાજના દર ઉપરાંત ત્રીજું પરિબળ કયું અસર કરે છે? તો કે સંપત્તિનો સ્ટોકનું પરિવર્તન પણ અસર કરે છે અને પ્રત્યક્ષ રૂપમાં અસર કરે છે. પ્રત્યક્ષ રૂપમાં અસર કરે એટલે એનો અર્થ શું થયો? તો કે સંપત્તિના સ્ટોકમાં વધારો થાય તો નાણાંની માંગમાં પણ વધારો થાય, અને સંપત્તિના સ્ટોકમાં ઘટાડો થાય તો નાણાંની માંગમાં પણ ઘટાડો થાય. સંપત્તિનો સ્ટોક એટલે બધી આર્થિક વસ્તુઓ. FI ની અંદર તમે ભણી ગયા સંપત્તિ અને કલ્યાણ. સંપત્તિ એટલે શું? તો કે બધી જ આર્થિક વસ્તુના જથ્થાને સંપત્તિ કહેવામાં આવે, તેની વ્યાખ્યા. જેમાંથી તુષ્ટિગુણ મળતો, જેમાં તુષ્ટિગુણ હોય, જેની અછત હોય, જેનો વિનિમય થઈ શકતો હોય, જેના પર માલિકી હક સ્થાપિત કરી શકાતો હોય એને સંપત્તિ કહેવાય. અને આ સંપત્તિ આ બધી જ આર્થિક વસ્તુઓના જથ્થાને શું કહેવાય? સંપત્તિનો સ્ટોક કહેવાય. જોઈએ આગળ એને. તેથી સંપત્તિનું પરિબળ છે એ અહીંયા સંપત્તિના પરિબળ છે એ નાણાંની માંગમાં પરિવર્તન સર્જનાર પરિબળ તરીકે કામ કરે છે. એટલે કે સંપત્તિનું પરિબળ છે એ નાણાંની માંગમાં પરિવર્તન સર્જનાર પરિબળ તરીકે એને સ્વીકારવું જોઈએ અથવા તો એને ધ્યાનમાં લેવું જોઈએ. એટલે કે સંપત્તિનું, એટલે કે નાણાંની માંગમાં આવતા પરિવર્તન છે એમાં સંપત્તિનું પરિબળ છે એ પણ મહત્વનો ભાગ ભજવે છે, અથવા તો સંપત્તિનું પ્રમાણ કે સંપત્તિના સ્ટોકનું પ્રમાણ છે એ પણ મહત્વનો ભાગ ભજવે છે. ઓકે, અહીંયા સંપત્તિ એટલે શું? તો કે સંપત્તિ એક એવી વસ્તુ છે કે જેમાંથી આવકનું સર્જન થઈ શકે છે. દાખલા તરીકે તમારી પાસે જમીન, સંપત્તિ તરીકે જમીન હોય તો એમાં કઈ રીતે આવકનું સર્જન થઈ શકે? તો કે એને તમે ભાડે આપે અને આવક મેળવી શકો, એને તમે વેચી અને આવક મેળવી શકો, એને તમે ગીરવે મૂકી અને આવક મેળવી શકો. એટલે દરેક સંપત્તિ, જમીન, સોનું, ચાંદી, કાર, બાઇક, મકાન, આ બધી જ સંપત્તિ એવી વસ્તુ છે કે જેમાંથી આવકનું સર્જન થઈ શકે છે. મકાન છે તો ભાડે આપીને આવક મેળવી શકો, વેચીને આવક મેળવી શકો, ગીરવે મૂકીને આવક મેળવી શકો, સોનું મૂકીને. એટલે સંપત્તિ એવી વસ્તુ છે કે જેમાંથી આવકનું સર્જન થઈ શકે છે. અને કેઇન્સ પોતે જ માનતા હતા કે આવકમાં ફેરફાર થાય તો શેમાં ફેરફાર થાય છે? આવકમાં ફેરફાર થાય તો નાણાંની માંગમાં ફેરફાર થાય, એવું કેઇન્સ પોતે જ માનતા હતા. પણ કેઇન્સ છે એ કેઇન્સના મતે ક્યાં બે પ્રકારની નાણાંની માંગમાં ફેરફાર થાય છે? તો કે આવકમાં ફેરફાર થવાથી વિનિમયના હેતુ અને સાવચેતીના હેતુ માટે જે કુલ નાણાંનો ભાગ છે એ વિનિમયના હેતુ અને સાવચેતીના હેતુ માટેની જે નાણાંની માંગ કરવામાં આવે છે એમાં ફેરફાર થાય છે. એટલે કે કેઇન્સ પોતે જ માનતા હતા કે
આવકમાં ફેરફાર થાય તો નાણાંની માંગમાં ફેરફાર થાય, અને સંપત્તિમાં ફેરફાર થાય તો આવકમાં ફેરફાર થાય. કારણ કે સંપત્તિ છે એ કોનું, શેનું સર્જન કરે છે? તો કે સંપત્તિ છે એ આવકનું સર્જન કરે છે. એટલે આધુનિક અર્થશાસ્ત્રીઓ એનો મત રજૂ કરતા જણાવે છે કે કેઇન્સ પોતે જ માનતા હતા કે આવકમાં ફેરફારની નાણાંના માંગમાં ફેરફાર થાય છે, અને સંપત્તિ પણ એવી વસ્તુ છે કે જેના દ્વારા આવકનું સર્જન થઈ શકે. એટલે સંપત્તિના સ્ટોકમાં જે પરિવર્તન આવે એ કોને અસર કરે છે? તો કે નાણાંની માંગને અસર કરે છે. અથવા નાણાંની માંગ નક્કી કરવામાં સંપત્તિના સ્ટોકમાં આવતા પરિવર્તનો છે એ મહત્વનો ભાગ ભજવે છે. ઓકે, જોઈએ બંનેનું મંતવ્ય. એટલે આવકમાં થતા ફેરફાર નાણાંની માંગમાં ફેરફાર લાવે છે એમ કેઇન્સ પોતે જ માનતા હતા. તેથી જ્યારે સંપત્તિમાંથી આવકનું સર્જન થાય છે ત્યારે લોકોની આવકમાં શું થાય છે? આગળ કઈ રીતે સંપત્તિમાંથી આવકનું સર્જન થશે? હમણાં જ મેં તમને કીધું કે સંપત્તિ પોતાની પાસે હોય, એને વેચવામાં આવે, એને ભાડે આપવામાં આવે, ગીરવે મૂકવામાં આવે, એટલે શું થાય? સંપત્તિમાંથી આવકનું સર્જન થાય છે. એટલે તેથી જ્યારે સંપત્તિમાંથી આવકનું સર્જન થાય છે ત્યારે લોકોની આવકમાં શું થાય છે? વધારો થાય છે. અને આવકનો આ વધારો શું કરે છે? શેમાં વધારો લાવે છે? નાણાંની માંગમાં વધારો લાવે છે. તેથી ઉલટું, જ્યારે સંપત્તિ છે એ આવકની સર્જનનું કારણ બનતી નથી ત્યારે નાણાંની માંગમાં શું થતું નથી? વધારો થતો નથી. બીજી રીતે કહીએ તો જ્યારે સંપત્તિના સ્ટોકમાં ઘટાડો થાય છે ત્યારે વ્યક્તિની આવકમાં ઘટાડો થાય છે, અને આવકમાં ઘટાડો થવાથી શું થાય છે? નાણાંની માંગમાં પણ ઘટાડો થાય છે. એટલે આ લોકો એ છે એ આવક, વ્યાજનો દર અને સાથે સાથે સંપત્તિના પ્રમાણ અથવા તો સંપત્તિના સ્ટોકને પણ ધ્યાનમાં લઈ અને નાણાંની માંગનું અર્થઘટન છે એ કરેલું છે. એટલે આમ સંપત્તિ નાણાંની માંગમાં, બીજા શબ્દમાં કહીએ તો સંપત્તિનો સ્ટોક જેટલો વધુ એટલી જ નાણાંની માંગ વધુ કરવામાં આવશે, અને સંપત્તિનો સ્ટોક જેટલો ઓછો એટલી જ નાણાંની માંગ ઓછી કરવામાં આવશે. એટલે આમ સંપત્તિમાં વધારો નાણાંની માંગમાં શું કરે છે? આમ સંપત્તિમાં વધારો નાણાંની માંગ વધારો કરે છે, અને સંપત્તિમાં ઘટાડો નાણાંની માંગમાં ઘટાડો કરે છે. પરંતુ કેઇન્સે નાણાંની માંગના પરિવર્તન લાવનાર પરિબળ તરીકે કોને ધ્યાનમાં લીધું નથી? સંપત્તિને ધ્યાનમાં લીધું નથી. એની કેઇન્સે કયા પરિબળને ધ્યાનમાં લીધા નાણાંની માંગમાં પરિવર્તક તરીકે? તો કે વ્યાજનો દર અને આવકના પરિબળને જ ધ્યાનમાં લીધેલા છે. સંપત્તિમાં પરિવર્તન આવે તો નાણાંની માંગમાં પણ પરિવર્તન થાય એ પરિબળને, એટલે કે સંપત્તિના પરિબળને ધ્યાનમાં લીધી નથી. તેથી કેઇન્સનું નાણાંની માંગનું વિશ્લેષણ કેવું છે? તો તેથી કેઇન્સનું નાણાંની માંગનું વિશ્લેષણ છે એ અપૂર્ણ છે. એટલે આમ વાસ્તવમાં શ્રીમતી જોન રોબિન્સના મતે આમ વાસ્તવમાં સંપત્તિ એ નાણાંની માંગમાં પરિવર્તન કરનાર એક પરિબળ છે. કુલ નાણાંની ગણતરી કરતી વખતે આવક અને વ્યાજના દરની સાથે સાથે સંપત્તિના પરિબળને પણ ધ્યાનમાં લેવું જોઈએ. જોકે કેટલાક કેન્સિયન અર્થશાસ્ત્રીઓ છે એનો બચાવ કરે છે, એ ફરી પાછા કેન્સિયન અર્થશાસ્ત્રીઓ કેન્સના સમર્થકો છે એને કેન્સના બચાવમાં આવે છે કે અલબત્ત આ બાબતમાં કેન્સનો બચાવ અર્થશાસ્ત્રીઓ એવી ફીલ કરે છે. નાણાંની માંગના ખ્યાલને કયા ગાળામાં રજૂ કરેલો હતો? તો કે કેન્સે નાણાંની માંગના ખ્યાલને ટૂંકા ગાળામાં રજૂ કરેલો હતો, ટૂંકા ગાળાના સંદર્ભમાં રજૂ કરેલ હતો. આથી ટૂંકા ગાળામાં સંપત્તિનું પ્રમાણ કેવું રહે છે? ટૂંકા ગાળામાં સંપત્તિનું પ્રમાણ સ્થિર રહે છે, સંપત્તિના પ્રમાણમાં કોઈ ફેરફાર થતો નથી. એટલે કેઇન્સે સંપત્તિના પ્રમાણને ધ્યાનમાં લીધું નથી. ભલે રોબિન્સ એમ કહેતા હોય કે કેઇન્સે નાણાંની માંગને અસર કરતા બે જ પરિબળોને ધ્યાનમાં લીધા, આવક અને વ્યાજનો દર, સંપત્તિનું પ્રમાણ પણ નાણાંની માંગને અસર કરે છે અને એને કેઇન્સે ધ્યાનમાં લીધું નથી એ પરિબળને, પણ તેના બચાવ કરનાર અર્થશાસ્ત્રીઓ એમ કહે છે કે કેઇન્સે નાણાંની માંગનો ખ્યાલ રજૂ કર્યો હોય ક્યાં સંદર્ભમાં રજૂ કરેલો હતો? ટૂંકા ગાળામાં રજૂ કરેલો હતો, અને ટૂંકા ગાળામાં સંપત્તિના પ્રમાણમાં કોઈ નોંધપાત્ર ફેરફાર થતો નથી, અથવા તો ટૂંકા ગાળામાં સંપત્તિનું પ્રમાણ સ્થિર રહે છે. એટલા માટે કેઇન્સે સંપત્તિના પ્રમાણને ધ્યાનમાં લીધેલું નથી, અથવા તો તેથી
એ સંપત્તિ છે એ આવક સર્જનનું કારણ બનતી નથી. તેથી કેન્સ નાણાંની માંગના વિશ્લેષણમાં સંપત્તિને ધ્યાનમાં લીધી લઈ નથી, અથવા તો સંપત્તિ છે નાણાંની માંગમાં ફેરફાર લાવનાર પરિબળ તરીકે સંપત્તિને ધ્યાનમાં લીધેલી નથી. એટલે હવે આપણે કેન્સોતર એટલે કે કેન્સ પછીના અર્થશાસ્ત્રીઓએ કેન્સોતર એટલે કેન્સ પછીના અર્થશાસ્ત્રીઓએ નાણાંની કુલ માંગને વ્યક્ત કરવા માટે સંપત્તિ સહિત જે નાણાંની માંગનું જે નવું સમીકરણ આપ્યું એ નવું સમીકરણ અહીંયા જોવાનું છે. કેન્સે જેવું સમીકરણ આપેલું હતું, કેન્સના સમીકરણમાં જે સુધારો કરેલો હતો એમાં માત્ર સંપત્તિને જ ઉમેરવાની છે, બીજું કંઈ નથી. એટલે કે શ્રીમતી જોન રોબિન્સનું નાણાંની માંગનું નવું સમીકરણ કેવું છે? બસ એક ડબલ્યુ એક જ લગાડવાનું છે, ડબલ્યુ એટલે સંપત્તિનું પ્રમાણ. બાકીનું સમીકરણ તો આગળ પણ આપણે જોઈ ગયા હતા. કેન્સ પહેલાં એ સુધારો કરેલો હતો આધુનિક અર્થશાસ્ત્રીઓએ. ઓકે, આ સુધારાયુક્ત સમીકરણ આપણે અહીંયા જોઈ ગયા હતા. ઓકે, સાફ કરી નાખીએ એટલે તમને દેખાય. ઓકે, આ સુધારાયુક્ત સમીકરણ જોઈ ગયા હતા આપણે. આવું જ સમીકરણ છે, પહેલાં એ કેન્સે અલગ અલગ સમીકરણ બનાવ્યા હતા, પછી આધુનિક અર્થશાસ્ત્રીઓએ એમાં સુધારો કરીને આ સુધારાયુક્ત સમીકરણ બનાવ્યું, અને ત્યાર પછી શ્રીમતી જોન રોબિન્સને આવક અને વ્યાજના દરની સાથે કોને ડબલ્યુ એટલે કે વ્યાજ સંપત્તિના પ્રમાણને ઉમેરો. એટલે સંપત્તિના પ્રમાણને ઉમેરી દો તો કોનું સમીકરણ થઈ જાય? તો શ્રીમતી જોન રોબિન્સનું સમીકરણ થઈ જાય. એટલે એમ બરાબર એફ કાઉન્સમાં વાય આર, વાય આર એ કેન્સનું સુધારાયુક્ત સમીકરણ હતું, પણ એમાં ડબલ્યુ લગાડ્યો તો શ્રીમતી જોન રોબિન્સનું સમીકરણ બની જાય. એટલે એમ બરાબર એફ કાઉન્સમાં વાય અલ્પવિરામ આર અને ડબલ્યુ. તો અહીંયા એમ બરાબર શું હશે? તો કે એમ બરાબર નાણાંની કુલ માંગ હશે. વાય બરાબર શું હશે? તો કે વાય બરાબર આવક હશે. આર બરાબર શું છે? તો કે આર બરાબર વ્યાજનો દર છે. અને ડબલ્યુ બરાબર શું હશે? તો કે ડબલ્યુ બરાબર સંપત્તિનું પ્રમાણ અથવા તો સંપત્તિનો સ્ટોક હશે. હવે આ સમીકરણનો અર્થ શું થાય? તો કે આ સમીકરણનો અર્થ એવો થાય કે નાણાંની માંગનો, નાણાંની કુલ માંગનો આધાર કોના પર છે? નાણાંની કુલ માંગનો આધાર વાય આર અને ડબલ્યુ પર છે. બીજી રીતે એકદમ શોર્ટમાં કહીએ તો એમનો આધાર કોના પર છે? તો કે એમનો આધાર વાય આર અને ડબલ્યુ પર રહેલો છે. એને આપણે વિસ્તૃત રીતે કેવું હોય તો કહી શકીએ કે નાણાંની માંગનો આધાર કોના પર છે? તો કે નાણાંની કુલ માંગનો આધાર આવક, વ્યાજનો દર અને સંપત્તિના સ્ટોક પર રહેલો છે. બીજી રીતે કહીએ તો જ્યારે જ્યારે વાય આર અને ડબલ્યુમાં ફેરફાર થશે ત્યારે ત્યારે કેમાં ફેરફાર થશે? જ્યારે જ્યારે વાય આર અને ડબલ્યુમાં ફેરફાર થશે ત્યારે ત્યારે એમમાં ફેરફાર થશે. એને વિસ્તૃત રીતે કેવું હોય તો જ્યારે આવકનું પ્રમાણ, વ્યાજનો દર અને સંપત્તિના સ્ટોકમાં ફેરફાર થશે ત્યારે નાણાંની કુલ માંગમાં ફેરફાર થશે. ઓકે, જોઈએ એનું અર્થઘટન અહીંયા આપેલું જ છે. ઓકે, અહીંયા આ સમીકરણની અંદર એમ બરાબર શું છે? તો કે એમ બરાબર કુલ નાણાંની માંગ. વાય બરાબર શું છે? તો કે વાય બરાબર આવકની સપાટી. આર બરાબર શું છે? તો કે આર બરાબર વ્યાજનો દર. ડબલ્યુ બરાબર શું? તો કે ડબલ્યુ બરાબર સંપત્તિનું પ્રમાણ. અને એફ બરાબર શું છે? તો કે એફ બરાબર છે એ વિધેય છે. એટલે ઓકે, એ અર્થઘટન થઈ ગયું. આનો અર્થ એવો થાય કે એમનો આધાર વાય આર અને ડબલ્યુ પર છે, એટલે કે નાણાંની કુલ માંગનો આધાર આવકનું પ્રમાણ, વ્યાજનો દર અને સંપત્તિના પ્રમાણ પર છે. એટલે કે જ્યારે જ્યારે આવક, વ્યાજનો દર અને સંપત્તિના પ્રમાણમાં ફેરફાર થશે ત્યારે ત્યારે નાણાંની માંગની અંદર ફેરફાર થશે. એટલે બીજી રીતે કહીએ તો આમ નાણાંની કુલ માંગ કોનું વિધેય છે? તો કે આમ નાણાંની કુલ માંગ એ આવક, વ્યાજદર અને સંપત્તિનું સંયુક્ત વિધેય છે. અહીંયા જોઈ ગયા આ વિધેય, આ એમ નાણાંની માંગ ના વિધેય, એફ વિધેય. એટલે આમ નાણાંની કુલ માંગ એ આવક, વ્યાજદર અને સંપત્તિનું વિધેય છે. અર્થાત એટલે કે નાણાંની માંગના કુલ એટલે કે નાણાંની માંગના કુલ ત્રણ નિર્ધારક પરિબળો છે, એક આવક, વ્યાજ દર અને સંપત્તિ, કે જેના દ્વારા
કુલ નાણાંની માંગ છે એ નક્કી થાય છે. ઓકે, શ્રીમતી જ્હોન રોબિન્સનું સમીકરણ છે એ પૂરું કરીએ આપણે. આધુનિક અર્થશાસ્ત્રીઓમાં શ્રીમતી જ્હોન રોબિન્સનું સમીકરણ પૂરું. જોજો એ સમીકરણની અંદર કે એના અર્થઘટનની અંદર માત્ર થોડોક જ ફેરફાર કરવાનો છે કેઇન્સના નિયમમાં. બંને વચ્ચે તફાવત એટલો છે કે કેઇન્સે નાણાંની માંગને ત્રણ વિભાગમાં રજૂ કરી હતી, જ્યારે શ્રીમતી જ્હોન રોબિન્સે શું કીધું કે આ નાણાંની માંગ છે ત્રણ વિભાગમાં વિભાજિત હોય એ બરાબર નથી, એક જ વિભાગમાં સંયુક્ત નાણાંની માંગ કરવામાં આવે. અને સંયુક્ત નાણાંની માંગને કોણ અસર કરે છે, કોના દ્વારા નક્કી થાય છે? તો કે કેઇન્સ એમ કહેતું હતું કે એના બે સમીકરણને ભેગા કરી દઈએ તો એનો અર્થ એવો થતો હતો કે કુલ નાણાંની માંગને વ્યાજનો દર અને આવકનું પ્રમાણ નક્કી કરે છે. જ્યારે શ્રીમતી જ્હોન રોબિન્સનને સમીકરણની અંદર શું કીધું તો કે કુલ નાણાંની માંગને વ્યાજનો દર અને આવક તો અસર કરે જ છે, પણ સાથે સાથે સંપત્તિનું પ્રમાણ પણ અસર કરે છે. શું કામ માને? તો કે સંપત્તિ છે આવકમાં સર્જન કરનાર પરિબળ છે. એટલે જ્યારે સંપત્તિમાં વધારો થશે એટલે નાણાંની માંગમાં પણ વધારો થશે, અને સંપત્તિમાં ઘટાડો થશે ત્યારે નાણાંની માંગમાં પણ ઘટાડો થશે. એટલે જ્હોન રોબિન્સ છે એક વધારાનું પરિબળ સંપત્તિને ઉમેરે છે. એમ કહે છે કે માંગે આવક વ્યાજદર અને સંપત્તિનું વિધેય છે. ઓકે, એમાં કંઈ નથી, એક સંપત્તિના પ્રમાણને જ ઉમેરવાનું છે શ્રીમતી જ્હોન રોબિન્સન અને કાહનના અર્થઘટનની અંદર. હવે આધુનિક અર્થશાસ્ત્રીની અર્થશાસ્ત્રીઓની અંદર આપણે બીજા અર્થશાસ્ત્રીઓનું અર્થઘટન જોવાનું છે, પ્રોફેસર બોમલનું નાણાંની માંગ અંગેનું અર્થઘટન. એટલે ફરી પાછો એનું એ જ આવશે, કારણ કે આ બધા થોડાક વિરોધી હતા. જોકે છે કેઇન્સ કે એ પ્રમાણે જ એને કરેલું છે, પણ કેઇન્સના વિરોધી હતા એટલે એણે પોતાના સમીકરણમાં પોતાના અર્થઘટનમાં થોડા થોડા ફેરફાર કરેલા છે. પ્રોફેસર કેઇન્સ શું કહે છે? તો કે પ્રોફેસર કેઇન્સ કહે છે કે વિનિમયના હેતુ માટેની નાણાંની માંગ આવક પર આધાર રાખે છે અને કેટલાક પ્રમાણમાં આવકમાં વૃદ્ધિ થાય છે, જેટલા પ્રમાણમાં આવકમાં વૃદ્ધિ થાય છે. જોજો અન્ય પણ કેઇન્સનો વિરોધ કર્યો, પણ આને અન્ય જુદી રીતે વિરોધ કર્યો. હવે શ્રીમતી જ્હોન રોબિન્સને શું કીધેલું હતું? તો કે કેઇન્સે જે પરિબળ આપ્યા હતા એ જ પરિબળ આપ્યા, પણ એક વધારાનું પરિબળ ઉમેર્યું. કયું? તો કે નાણાંની માંગને અસર કરતું એક વધારાનું પરિબળ આવક અને વ્યાજદર ઉપરાંત સંપત્તિનું પ્રમાણ ઉમેર્યું. બોમલ છે એ પણ કેઇન્સને પોતાના અર્થઘટનમાં કેઇન્સનો વિરોધ કરે, પણ એ થોડોક જુદી રીતે વિરોધ કરે. કઈ રીતે જુદી રીતે જોઈએ તો કેઇન્સ કહે છે કે વિનિમયના હેતુ માટેની નાણાંની માંગ છે, વિનિમયના હેતુ માટેની નાણાંની માંગ છે કોના ઉપર આધાર રાખે છે? તો કે આવકના પ્રમાણ ઉપર આધાર રાખે છે. અને કેઇન્સે એવું કીધેલું છે, અહીંયા કેટલા થઈ ગયા, કેટલા નહીં પણ જેટલા. અને કેઇન્સે એવું કીધેલું છે કે જેટલા પ્રમાણમાં આવકમાં વૃદ્ધિ થાય છે એટલા પ્રમાણમાં જ અથવા તો તેટલા પ્રમાણમાં થશે વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થશે. બોમલ શું કહે છે એના વિરુદ્ધમાં? એ જે કેઇન્સે વિધાન કરેલું છે કે વિનિમયના હેતુ માટેની નાણાંની માંગ એ આવક ઉપર આધાર રાખે છે અને આવકમાં જેટલા પ્રમાણમાં વધારો થાય છે એટલા પ્રમાણમાં જ વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થશે અથવા તો થાય છે. પરંતુ બોમલ એના વિરુદ્ધમાં શું કહે છે હવે આપણે જોવાનું છે. પરંતુ બોમલ કહે છે કે આવક અને વિનિમયના હેતુ માટેની નાણાંની માંગ વચ્ચે બંનેની વચ્ચે આવો ચોક્કસ પ્રકારનો સંબંધ હોય નહીં, અથવા તો આવો ચોક્કસ પ્રકારનો સંબંધ છે એ માની લેવો ઉચિત નથી. કેઇન્સે એવું કીધું કે જેટલા પ્રમાણમાં આવકમાં વધારો થાય એટલા પ્રમાણમાં જ વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થાય છે. પરંતુ પ્રોફેસર બોમલ એમ કહે છે કે ખરેખર આવો ચોક્કસ પ્રકારનો સંબંધ હોઈ શકે નહીં, આવો ચોક્કસ પ્રકારનો સંબંધ હોય એવું માની લેવું ઉચિત નથી. આગળ શું કહે છે? આગળ એમ કેઇન્સને થોડા ઘણે અંશે સાચા પણ માને છે. બોમલ એમ કહે છે કે ચોક્કસ એ સાચું છે, એ 100% સાચું છે કે જ્યારે આવકમાં વધારો થાય છે ત્યારે વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં પણ વધારો થાય છે. કેઇન્સના એ વિધાન સાથે એ સંમત છે કે આવકમાં વધારો થાય છે ત્યારે વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થાય છે, પણ કેઇન્સના કયા વિધાન સાથે સંમત નથી. પણ કેઇન્સ એમ કહે છે કે જેટલા પ્રમાણમાં આવકમાં વધારો થાય એટલા પ્રમાણમાં જ
વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થાય. એટલે કે 50,000 આવકમાં વધારો થાય તો વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં પણ 50,000 વધારો થાય. કેઇન્સ એમ કહે છે, પણ બોમલ એમ કહે છે કે આવું શક્ય નથી. એ કેઇન્સના એ સાથે સહમત છે કે જ્યારે આવકમાં વધારો થાય ત્યારે વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થાય છે. તો એ કયા વિધાન સાથે સંમત નથી? તો કે પરંતુ આવ્યું. પરંતુ વાસ્તવમાં વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં જે વધારો થાય છે એ આવકના પ્રમાણમાં થયેલા વધારા કરતાં કેવો ઓછો હોય? કેટલો આવકના પ્રમાણમાં વધારા કરતાં કેવો હોય છે? તો કે ઓછો હોય છે. એટલે કે જો આવકના પ્રમાણમાં જો 50,000 વધારો થાય તો કેઇન્સના મતે શું? તો કે કેઇન્સના મતે વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં પણ શું થશે? 50,000 વધારો થશે. પણ બોમલ એમ કે જો આવકમાં 50,000 વધારો થાય તો વિનિમયની હેતુ માટેની નાણાંની માંગમાં જે વધારો થાય એ કેવો હશે? તો કે 50,000 કરતાં કેવો હશે? 50,000 કરતાં ઓછો હશે. 50,000 કરતાં બસ કેઇન્સ અને એટલો જ તફાવત છે, બોલો. અને આ માટેનું એક કારણ પણ આપે છે. કેઇન્સે શું કીધું એકવાર ફરીથી? કેઇન્સના મતે જ્યારે જ્યારે આવકમાં વધારો થાય છે ત્યારે વિનિમયની હેતુ માટેની નાણાંની માંગમાં પણ વધારો થાય છે, અને જેટલા પ્રમાણમાં આવકમાં વધારો થાય તેટલા પ્રમાણમાં વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થાય. એટલે કે 50,000 આવકમાં વધારો થાય તો 50,000 વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થાય છે. પરંતુ બોમલ કહે છે કે આવક અને વિનિમયના હેતુ માટેની નાણાંની માંગ વચ્ચે આવો ચોક્કસ પ્રકારનો સંબંધ હોઈ શકે નહીં. એ સાચું કે જ્યારે આવકમાં વધારો થાય છે ત્યારે વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થાય છે, પરંતુ જેટલા પ્રમાણમાં આવકમાં વધારો થાય છે એટલા પ્રમાણમાં વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થતો નથી. એટલે કે એના કરતાં ઓછા પ્રમાણમાં વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થાય છે. એટલે કે 50,000 જો 50,000 આવકમાં જો 50,000 વધારો થાય તો વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં 50,000 કરતાં ઓછો વધારો થાય છે, એવું બોમલ કહે છે. અને એનું કારણ આપતા જણાવે છે, પહેલાં સાફ કરી નાખીએ પછી કારણ જોઈએ. ઓકે, એનું કારણ આપતા જણાવે છે એ વ્યક્તિ કે પેઢીને સમયની દ્રષ્ટિએ બે આવકના ગાળા વચ્ચે વિનિમયના હેતુ માટે જે રકમની જરૂર હોય છે તે શું કરે છે? એકી સાથે વાપરી નાખતા નથી, પરંતુ એનો કેવો ઉપયોગ કરે છે? ક્રમશઃ ઉપયોગ કરવાનો હોય છે. એટલે કે વ્યક્તિ કે પેઢીને જે આવક મળે એમાં બે સમય હોય. નોકરિયાત હોય તો એને દર મહિને આવક મળતી હોય, બરાબર. પેઢી હોય તો એને કંઈ નક્કી ન હોય કે ક્યારે આવક મળે. ક્યારેક છે એનો ગાળો ટૂંકો હોય, ક્યારેક લાંબો ગાળો હોય. લગભગ પેઢીને છે લાંબે ગાળે આવક મળતી હોય છે. એટલે વ્યક્તિ કે પેઢીને સમયની દ્રષ્ટિએ બે આવકના ગાળા વચ્ચે વિનિમયના હેતુ માટેની જે રકમની જરૂર હોય એ એકી સાથે વાપરી નાખતા નથી. એટલે કે દાખલા તરીકે આ મહિને છે એ કોઈ એક વ્યક્તિને આ મહિને 50,000 પગાર આવ્યો તો એ 50,000 પગાર પહેલી તારીખે 50,000 પગાર આવ્યો તો પહેલી તારીખે જ 50,000 વાપરી નાખશે વિનિમયના હેતુ માટે, એવું બનશે નહીં. એટલે જે વિનિમયના હેતુ માટેની જે રકમની જરૂર હોય તે એકી સાથે વાપરી નાખતા નથી, પરંતુ કેવા વાપરે છે? ક્રમશઃ એને વાપરે છે. એટલે કે જરૂરિયાત પ્રમાણે વાપરે છે. પહેલી તારીખે 50,000 પગાર આવ્યો તો પહેલી જ તારીખે 50,000 વાપરી નાખવામાં નથી આવતા. એ પહેલી તારીખે એમાંથી જરૂરિયાત પ્રમાણે 5,000 વાપરવામાં આવે, બીજી તારીખે છે એ 1,000 વાપરવામાં આવે, ત્રીજી તારીખે છે એ 3,000 વાપરવામાં આવે, ચોથી તારીખે છે, એટલે કે એમ જરૂરિયાત પ્રમાણે ચોથી તારીખે 0 પણ વાપરવામાં આવે. એટલે એકી સાથે વાપરતા નથી, પરંતુ ક્રમશઃ એ વાપરે છે, અથવા તો ક્રમશઃ વિનિમયના હેતુ માટે નાણાંની માંગનો ઉપયોગ થતો હોય છે. તેથી વિનિમયના હેતુ માટે રાખવામાં આવતી કુલ નાણાંની માંગમાંથી અથવા તો કુલ નાણામાંથી કેટલાક નાણાં જ્યાં સુધી એનો ખર્ચનો સમય ન આવે ત્યાં સુધી થોડો સમય માટે કેવા રહે છે? ફાજલ રહે છે. આથી શું
નાખવામાં આવે છે, એનું રોકાણ કરી અને તેના દ્વારા વ્યાજ મેળવવામાં આવે છે. એટલે ભલે આપણે 1-30 તારીખની અંદર 50,000 આવે અને વાપરી નાખતા હોય 1-30 તારીખમાં, પણ જ્યારે 50,000 જમા થશે પહેલી તારીખે ત્યારે એને તાત્કાલિક વાપરવામાં આવતા નથી. એની જરૂરિયાત પ્રમાણે પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી, નવમી, દસમી, એવી જ રીતે 21મી, 22મી, 11મી, 12મી, 13મી, 14મી, 15મી, 16મી, 17મી, 20મી, એવી જ રીતે 30. તો એમ એક એક તારીખ કરીને આપણે જરૂરિયાત પ્રમાણે 50,000માંથી થોડા થોડા પૈસા છે એની વસ્તુ ખરીદશું, એટલે કે વિનિમયના હેતુ માટે એનો ઉપયોગ કરશો. તો કેટલુંક નાણું કેવું રહે છે? તો કે કેટલુંક નાણું છે એ આવક જે આવી 50,000, એમાંથી કેટલુંક નાણું છે ફાજલ રહે છે. ક્યાં સુધી ફાજલ રહે છે? તો કે જ્યાં સુધી એના વપરાશનો સમય આવી ન જાય ત્યાં સુધી એ ફાજલ રહે છે. તેથી લોકો શું કરે છે, એ ફાજલ રહેલા નાણાંનું રોકાણ કરી અને એમાંથી વ્યાજ મેળવે છે. એટલે તેથી વ્યક્તિ કે પેઢી વિનિમયના હેતુ માટે કેટલી રકમ હાથ ઉપર રાખે છે? તો કે વ્યક્તિ કે પેઢી પોતાની આવકમાંથી વિનિમયના હેતુ માટે ઓછામાં ઓછી અથવા તો ન્યૂનતમ રકમ છે એ હાથ ઉપર રાખે છે, અને બાકીના રકમનું શું કરે છે? તો કે બાકીના રકમનું રોકાણ કરી નાખે છે અથવા તો બોન્ડમાં રોકાણ કરી અને વ્યાજ કમાય છે. અને જ્યારે જરૂર પડે, જ્યારે વિનિમયના હેતુ માટે નાણાંની માંગની જરૂર પડે ત્યારે શું કરે છે? ત્યારે બોન્ડનું વેચાણ કરી એ નાણાં શું કરે છે? નાણાં મેળવી અને વિનિમયના હેતુ માટે એનો ઉપયોગ કરે છે. આથી આવકની વૃદ્ધિના અનુપાતમાં વિનિમયના હેતુ માટે રાખવામાં આવતી રકમ સમાન રીતે ટકાવારી દ્રષ્ટિએ વધવાના બદલે શું થાય છે? આવકના વૃદ્ધિ કરતા વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં કેવો વધારો થશે? ઓછો વધારો થશે. એટલે આમ જ્યારે વ્યાજ દરમાં વધારો થાય છે ત્યારે વિનિમયના હેતુ માટેની રાખવામાં આવેલ નાણાંની માંગ, નાણાં અને તેની માંગમાં શું થાય છે? તેની માંગ છે અથવા તો એ નાણાં છે એ વ્યાજ પ્રાપ્ત કરવા તરફ દોરી જાય છે. અને જ્યારે વ્યાજ દરમાં ઘટાડો થાય છે ત્યારે એથી ઉલટી પ્રક્રિયા, એટલે જે તેથી શું થશે, એટલે કે જ્યારે વ્યાજ દરમાં વધારો થશે ત્યારે વિનિમયના હેતુ માટે લોકો પોતાની આવકમાંથી વિનિમયના હેતુ માટે લોકો ઓછામાં ઓછી રકમ હાથ પર રાખશે, બાકીના રકમનું શું કરશે? રોકાણ કરી દેશે અને વ્યાજ કમાશે. એટલે શું થશે? તેથી વિનિમયના હેતુ માટે રાખવામાં આવેલ નાણાંનો સંગ્રહ પણ કોના પર આધાર રાખે છે? વ્યાજના દર પર આધાર રાખે છે. કેન્સ શું કહેતો હતો? કેન્સ એવું કહેતો હતો કે વિનિમયના હેતુ માટે રાખવામાં આવેલી નાણાંની માંગ છે એ કોના પર આધાર રાખે છે? તો કે માત્ર આવકના પ્રમાણ પર જ આધાર રાખે છે. જ્યારે બોમલ શું કહે છે? તો કે વિનિમયના હેતુ માટે રાખવામાં આવેલી નાણાંની માંગ પણ કોના પર આધાર રાખે છે? વ્યાજ દર પર આધાર રાખે છે. કઈ રીતે રાખે છે? તો કે કેન્સ એમ કહેતા હતા કે જેટલી આવકમાં વધારો થાય એટલો જ વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થાય. જ્યારે બોમલ એમ કહે છે કે જેટલો આવકમાં વધારો એટલો વિનિમયના હેતુ માટે નાણાંની માંગમાં વધારો થતો નથી. શું કામ માને? તો કે જેટલો આવકમાં વધારો થયો એટલી બધી જ આવક લોકો તાત્કાલિક વસ્તુ પાછળ ખર્ચી નાખતા નથી, વાપરી નાખતા નથી વિનિમયના હેતુ માટે. કઈ રીતે વાપરે છે? તો કે ક્રમશઃ વાપરે છે. એટલે કેટલુંક નાણું, એટલે બધું નાણું છે એક સાથે નહીં વપરાય જાય, એટલે કેટલુંક નાણું છે એનો સમય વાપરવાનો સમય ના આવે, વિનિમયના હેતુ માટે એ રકમ વાપરવાનો સમય ના આવે ત્યાં સુધી એ રકમ છે એ ફાજલ પડી રહે. એટલે લોકો શું કરશે? રકમનું રોકાણ કરશે અને બદલામાં વ્યાજ મેળવશે. અને જ્યારે લોકો છે એ આ રીતે ન્યૂનતમ રકમ હાથ ઉપર રાખે અને બાકીના રકમનું શું કરી નાખે છે? રોકાણ કરે છે. અને જ્યારે વિનિમયના હેતુ માટે જરૂર પડે ત્યારે ફરી પાછી એ બોન્ડનું વેચાણ કરી અને એ રકમ છે એ પોતાના હાથ ઉપર લઈ લે છે. એટલે આમ એટલે બોમલ એમ કહે છે કે આવકની વૃદ્ધિમાં જેટલો વધારો થાય એટલો જ, એટલે કે સમાન રીતે વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં વધારો થતો નથી, પરંતુ એના કરતાં વિનિમયના હેતુ માટેની નાણાંની માંગમાં ઓછો વધારો થાય છે. અને બોમલ એમ કહે છે કે જ્યારે વ્યાજમાં વધારો થાય છે ત્યારે વિનિમયના હેતુ માટે રાખવામાં આવેલ નાણાંની માંગમાં પણ શું થાય છે? ત્યારે નાણાંની માંગમાં ઘટાડો થાય છે અને માંગ છે
એનું શું કરવામાં આવે છે, એ નાણાં છે એનું રોકાણ કરી અને વ્યાજ પ્રાપ્ત કરવામાં આવે છે. એટલે બોમલ એમ કહે છે કે વ્યાજના દરમાં ફેરફાર થાય તો પણ વિનિમયના હેતુ માટેની નાણાંની માંગ છે એમાં ફેરફાર થાય. એટલે કે અહીંયા વ્યાજનો દર છે એ પણ વિનિમયના હેતુ માટેની નાણાંની માંગને અસર કરે છે. જ્યારે કેન્સ કહેતા હતા કે વ્યાજનો દર છે એ વિનિમયના હેતુ માટેની નાણાંની માંગને અસર કરતો નથી. એટલે આ રીતે વિનિમયના હેતુ માટે કરવામાં આવતી નાણાંની માંગ પણ કેટલેક અંશે કોના પર આધાર રાખે છે, કેટલેક અંશે આવકના પ્રમાણ પર આધાર રાખે છે. એટલે કે કેટલેક અંશે આવકનું સાધન બની જાય છે. તેથી વિનિમયના હેતુ માટેની નાણાંની માંગ પણ એક શું છે, એક પ્રકારની નાણાંની એક પ્રકારની અસ્કયામત જ છે, અને નાણાંની માંગની અસ્કયામત છે. એટલે આમ પ્રોફેસર બોમલની નાણાંની માંગ અંગેની વિચારધારા છે એની વિશેષતા એ છે કે કેન્સ, હવે અહીંયા વિશેષતા જોઈ જાય, બોમલની નાણાંની માંગનું અર્થઘટન પૂરું થયું પણ એની વિશેષતા જોવાની. એની વિશેષતા એ છે કે કેન્સ એમ માનતા હતા કે વિનિમયના હેતુ માટેની નાણાંની માંગ વ્યાજના દરના સંદર્ભમાં કેવી છે, સંપૂર્ણ મૂલ્ય અનપેક્સ છે. એટલે કે વ્યાજનો દર છે એ નાણાંની માંગને અસર કરતો નથી, કારણ કે વ્યાજના દરના પરિવર્તનોની તેના પર અસર થતી નથી. જ્યારે બોમલ છે એણે એ સાબિત કરીને બતાવ્યું કે વિનિમયના હેતુ માટેની નાણાંની માંગ છે એ વ્યાજના દરના સંદર્ભમાં કેવી છે, મૂલ્ય સાપેક્ષ છે, કારણ કે વ્યાજના દરના પરિવર્તનની એના પર અસર થાય છે. ટૂંકમાં એને ટૂંકમાં રજૂ કરવું હોય તો કેન્સ એમ કહેતા હતા કે વ્યાજના દરની વિનિમયના હેતુ માટેની નાણાંની માંગ પર કોઈ અસર થતી નથી. જ્યારે બોમલ એમ કહે છે કે વ્યાજના દરના પરિવર્તનની પણ વિનિમયના હેતુ માટેની નાણાંની માંગ પર અસર થાય છે. અને પ્રોફેસર બોમલની નાણાંની માંગ અંગેની વિચારધારાની બીજી વિશેષતા એ છે કે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ અને કેન્સ એ બંને દ્રષ્ટિકોણથી બોમલ છે એ પોતાનો શ્રેષ્ઠ અભિગમ અપનાવી અને પરિસંપત્તિઓ, તેનું વ્યાજ અને ગેરવ્યાજના ખર્ચાઓને ધ્યાનમાં રાખી અને નાણાંની માંગની વિનિમય માંગ અને મૂડીના સિદ્ધાંત છે, મૂડીનો સિદ્ધાંત છે એટલે કે વિનિમયની માંગ અને રોકાણ જે બંનેનો સિદ્ધાંત છે એને એકીકૃત એટલે કે ભેગો કરે છે. ઓકે, અહીંયા બોમલ છે એ બોમલનું અર્થઘટન પણ અહીંયા પૂરું. ઓકે, આપણે અહીંયા